જોઈ રહ્યા છો સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ. હું છું આપની ચૈતી એન્કર પાયલ બામણિયા. સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ માં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ. હરમે સત્યની સાથે સાબરકાંઠાના હિંમતનગર ખાતે આજે આમ આદમી પાર્ટીનું જિલ્લા કાર્યાલયનું ઉદ્ઘાટન થયું. હિંમતનગરના આરટીઓ કચેરી સામે આવેલ વાફી કોમ્પ્લેક્સ ખાતે આજે જિલ્લા પ્રમુખ શ્રી કરશનભાઈ પટેલ અને ઉત્તર ગુજરાત પ્રદેશના પ્રભારી શ્રી મનહરભાઈ ગઢવીની ઉપસ્થિતિમાં આમ આદમી પાર્ટીએ પોતાનું કાર્યાલય ચાલુ કરવામાં આવ્યું, જેમાં જિલ્લા સહસંગઠન મંત્રી તરીકે ઇકબાલભાઈ લુહારની વરણી કરવામાં આવી, જેમાં તાલુકા ઉપપ્રમુખ તરીકે મોહસિન બ્લોચની વરણી કરવામાં આવી. આ સાથે 100થી વધુ કાર્યકર્તા પાર્ટીમાં જોડાયા. સાથે જ આ કાર્યક્રમમાં પટેલ જિલ્લા મહામંત્રી ફારૂક ખનુસિયા તથા ખજાનચી નિસર્ગ પંડ્યા તથા જિલ્લા યુવા પ્રમુખ આજે આમ આદમી પાર્ટી સાબરકાંઠા હિંમતનગર તાલુકાની મિટિંગ મળી. એમાં આવનારા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં તમામ ગામોમાં આમ આદમી પાર્ટીના સરપંચો અને સભ્યોની ઉમેદવારીની ચર્ચા કરવામાં આવી અને આવનારા દિવસોમાં સભ્ય નોંધણી અને 2022 એના અનુસંધાને ચર્ચા કરવામાં આવી. તમામ ગામોમાં બૂથ સમિતિઓ લગભગ તૈયાર થઈ જવાય છે. તેમ છતાં જે બાકી હોય એનું વિશ્લેષણ કરીએ, તાત્કાલિક પૂર્ણ કામગીરી પૂર્ણ કરવાની આજે તમામને જવાબદારી આપી અને સંગઠનોમાં નવી નિમણૂકો અને નવા જોડાયેલા કાર્યકર્તાઓના આમંત્રણ આપવામાં આવ્યું. નામ આપણું ફારૂક ખનુસિયા, મહામંત્રી આમ આદમી પાર્ટી સાબરકાંઠા.